હાય એવરીવન, વેલકમ ટુ ધ મમ્મી યુનિવર્સ. આજના વિડીયોની અંદર હું તમને બતાવવા જઈ રહી છું 15 મિનિટથી પણ ઓછા સમયની અંદર બની જતા એવા ક્વિક અને ઇન્સ્ટન્ટ એવા નાન પિઝા. તો ચાલો જોઈ લઈએ એના માટે ઇન્ગ્રીડિયન્ટ શું જોઈશે. નાન પિઝા બનાવવા માટે અહીંયા મેં 1 કપ મોઝરેલા ચીઝ લીધું છે, 1 કપ પિઝાનો સોસ લીધો છે, સ્લાઇસ કરેલા કેપ્સિકમ લીધા છે, કલરફુલ કેપ્સિકમ લીધા છે, સ્લાઇસ કરેલી અનિયન, બાફેલી મકાઈ, બ્લેક ઓલિવ્સ, ગ્રીન હેલેપિનોઝ, અહીંયા મેં ફ્રેશ હેલેપિનોઝ લીધા છે, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફ્રોઝન નાન. આજે હું અહીંયા અશોકાની બ્રાન્ડના ફ્રોઝન ગાર્લિક નાન યુઝ કરવાની છું, જે યુએસ, કેનેડા અને લંડનની અંદર પણ ઇઝીલી અવેલેબલ છે કોઈ પણ ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરની અંદર. વિડીયો સ્ટાર્ટ કરીએ એ પહેલાં આપ સૌને મારી નમ્ર વિનંતી કે યુટ્યુબના સર્ચ બોક્સની અંદર ધ મમ્મી યુનિવર્સ ટાઈપ કરો અને ધ મમ્મી યુનિવર્સની ચેનલ જે છે એને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં રહેલા બેલ આઇકન પર પ્રેસ કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરો, જેથી અમારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે અમારો કોઈ પણ વિડીયો મિસ ના કરો. સૌથી પહેલાં તો આપણે એક પ્લેટ લઈ લઈશું. ત્યારબાદ આ અશોકાના જે ફ્રોઝન ગાર્લિક નાન છે એ પિઝા બનાવવાનો પ્લાન હોય તમારો તો ફ્રીઝરની અંદરથી એસેમ્બલ કરવા પહેલાં લગભગ 15 થી 20 મિનિટ પહેલાં આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાના આપણા રેડીમેડ નાન જે છે એ લઈ લઈશું પહેલાં. હવે સૌથી પહેલાં આપણે પિઝા સોસ જે છે એ સ્પ્રેડ કરીશું. તમે રેડીમેડ પિઝા સોસ અથવા તો ઘરે બનાવેલો કોઈ પણ પિઝા સોસ યુઝ કરી શકો છો. પિઝા સોસના રેસીપીની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે, જ્યાંથી તમે ચેક કરી શકો છો. ઇવનલી બધે જ પિઝા સોસ આપણે સ્પ્રેડ કરી દીધો છે. હવે આપણે નીચે પહેલાં થોડું ચીઝ એડ કરી દઈશું. ચીઝ આપણે ઉપર પણ નાખવાના છીએ, એટલે અહીંયા નીચે બેઝની અંદર આપણે વધારે પડતું ખાસ ચીઝ નથી નાખવાનું, બસ થોડું ચીઝ આપણે એડ કરીશું. મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે, તમે તમારી ચોઈસનું કોઈ પણ ચીઝ લઈ શકો છો, પરંતુ પિઝાની અંદર મોઝરેલા ચીઝનો ટેસ્ટ કંઈ અલગ જ આવતો હોય છે. હવે આપણે બાફેલી મકાઈ જે છે એ એડ કરી દઈશું. પિઝાની અંદર તમને તમારી પસંદના જે પણ ટોપિંગ્સ ભાવે છે એ તમે એડ કરી શકો છો. ત્યારબાદ આપણે બેલ પેપર્સ એડ કરી દઈશું. કલરફુલ આપણે કેપ્સિકમ જે છે એ એડ કરીશું, એનાથી કલર એકદમ ખૂબ જ સરસ આવશે, સાથે જ કિડ્સને ખાવાની અંદર મજા પડી જશે. હવે આપણે કેપ્સિકમ થોડા મૂકી દઈશું. જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું કલરફુલ આપણી ડિશ ઓલરેડી દેખાઈ રહી છે. થોડી અનિયન પણ એડ કરી દઈશું. વેજીટેબલ્સને આવી રીતે લોંગ સ્લાઇસ કરેલા હોય તો એ ખૂબ જ સરસ લાગતા હોય છે પિઝાની અંદર. હવે ઉપર થોડું ચીલી ફ્લેક્સ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. થોડું ઓરેગાનો સ્પ્રિંકલ કરી દઈશું. હવે ઉપરથી આપણે ચીઝનું ફરીથી રેગ્યુલર લેયર કરીશું. હવે ડેકોરેટ કરવા માટે આપણે હેલેપિનોઝ મૂકી દઈશું અને બ્લેક ઓલિવ્સ. હવે એવી જ રીતે બીજો પિઝા પણ એસેમ્બલ કરી લઈશું. અને હવે આ પિઝાને આપણે પિઝા ટ્રેની અંદર શિફ્ટ કરી દઈશું અને આપણા નાન પિઝાને ઓવનની અંદર 10 મિનિટ માટે બેક કરીશું. ઓવનને ઓલરેડી મેં 350 ડિગ્રી ઉપર પ્રીહીટ કરીને રાખ્યું છે. જો તમારે ઓવનની અંદર નથી કરવું તો તમે રેગ્યુલર તવીની ઉપર પણ કરી શકો છો. નોનસ્ટિકની ઉપર નીચે બટર મૂકી અને જે રેગ્યુલર પિઝા બનાવીએ છીએ આપણે તવીની ઉપર એવી જ રીતે બનાવી શકો છો. ઓવનને પ્રીહીટ કરી દીધું છે. મિડલ કમ્પાર્ટમેન્ટની અંદર આપણે પિઝા મૂકી દઈશું અને 10 મિનિટ માટે આને બેક થવા દઈશું. તો તૈયાર છે આપણા નાન પિઝા. ઓવનમાંથી બહાર કાઢ્યા પછી આપણે આને 2 થી 3 મિનિટ માટે બહાર રહેવા દઈશું અને પછી એને આપણે કટ કરીશું. 2 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે પિઝાને કટ કરી લઈશું.